હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ। આજે આપણે એકદમ ઓછા સમયમાં એવી ચટપટી ચાટની રેસીપી બનાવીશું જે ખાઈને તમે આંગળી ચાટતા રહી જશો। અત્યારે વરસાદની સિઝન પણ શરૂ થઈ ગઈ છે અને મોટા ભાગે ચોમાસામાં આપણને કંઈક ચટપટું ખાવાનું મન કરતું હોય છે, તો એવામાં તમે વધારે ઝંઝટ કર્યા વગર ઇન્સ્ટન્ટ આ ચાટ બનાવીને રેડી કરી શકો છો। એકવાર જો તમે આ ચાટ બનાવીને ખાઈ લેશો તો ભેળપૂરી, સેવપૂરી અને દહીંપૂરીનો સ્વાદ પણ ભૂલી જશો। આ એટલી ટેસ્ટી છે, તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ। તો સૌથી પહેલાં ગેસ ઉપર એક નાની કડાઈની અંદર 1/3 કપ જેટલી આપણે ખાંડ ઉમેરીશું। 5 ટેબલસ્પૂન મેં ખાંડ લીધી છે, એની સામે આપણે પોણો કપ એટલે કે 200 ml જેટલું પાણી ઉમેર્યું છે અને આ ખાંડને હવે આપણે મીડિયમ ફ્લેમ ઉપર પહેલાં તો ઓગળવા દેવાની છે। તો ખાંડ જ્યારે આપણી આ રીતે થોડી ઘણી ઓગળી જાય એટલે આપણે એમાં મસાલા ઉમેરીશું। તો મસાલામાં અડધી ચમચી આપણે શેકેલા જીરાનો પાવડર ઉમેરીશું, 1/4 ટીસ્પૂન એટલે કે 5 ચમચી સંચળ ઉમેરીશું અને અડધી ચમચી કાશ્મીરી લાલ મરચું ઉમેરીશું। હવે આપણે જ્યાં સુધી ગાળી અને ચીકણી ચાસણી ના બની જાય ત્યાં સુધી મીડિયમ ફ્લેમ ઉપર આપણે એને ઉકાળવાની છે। 5 મિનિટ ઉકાળ્યા પછી તમે જોશો તો ચાસણી આપણી ચીકણી અને થોડી ગાળી થઈ ગઈ છે। આપણે આની અંદર કોઈ જ એક તાર કે બે તાર નથી બનાવવાનો, બસ ચાસણી આંગળી અને અંગૂઠા વચ્ચે લઈને ચેક કરીએ તો ચીકણી લાગવી જોઈએ। તો ચાસણી આ ચીકણી લાગે છે તો ગેસ બંધ કરીને એને ઠંડી થવા દઈશું। હવે મેં ગેસ ઉપર એક કડાઈ ગરમ કરવા મૂકી છે, એમાં આપણે 1 ટેબલસ્પૂન જેટલું દેશી ઘી ઉમેરીશું। ટ્રેડિશનલી આ રેસીપીમાં તેલની જગ્યાએ ઘીનો જ યુઝ થાય છે, પણ જો ઘી ના ખાતા હોય તો તમે તેલ પણ લઈ શકો છો। ઘી ગરમ થાય એટલે એમાં અડધી ચમચી જેટલું જીરું અને 5 ચમચી જેટલી હિંગ ઉમેરીશું। 1 નંગ તીખું લીલું મરચું ઝીણું સમારીને ઉમેરીશું અને 1 ઇંચનો આદુનો ટુકડો આપણે છીણીને ઉમેરવાનો છે। 1 ચમચી જેટલું આપણે છીણેલું અહીંયા આદુ એડ કર્યું છે। હવે બરાબર મિક્સ કરીને આપણે 30 સેકન્ડ સુધી એને કૂક કરવાનું છે। હવે એની અંદર આપણે 5 ચમચી જેટલી હળદર ઉમેરી દઈએ, 1/4 ટીસ્પૂન હળદર એડ કરી છે। 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરીશું અને અડધી ચમચી સંચળ ઉમેરીશું। સાથે જ કલર માટે 1 ચમચી આપણે કાશ્મીરી લાલ મરચું ઉમેરીશું। હવે આ મસાલાને આપણે બરાબર મિક્સ કરી લઈએ। હવે આની અંદર આપણે 3 મીડિયમ સાઇઝના બારીક કાપેલા ટામેટાં ઉમેરીશું। ગ્રામમાં જોશો તો 280 ગ્રામ જેટલા અહીંયા આપણે ટામેટાં એડ કર્યા છે। સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરી દઈએ। અહીંયા મેં મીઠું જે છે વધારે પડતું એડ કરી દીધું છે જેથી આગળ પણ જરૂર ના પડે। તો બરાબર મિક્સ કરીને ઢાંકીને આપણે ટામેટાને થોડા સોફ્ટ થાય ત્યાં સુધી ચડવા દેવાના છે। 3 થી 4 મિનિટ પછી આપણે ઢાંકણ ખોલી લઈશું। તો તમે અહીંયા જોઈ શકો છો આપણા ટામેટાં એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે, એકદમ સરસ આપણા ટામેટાં મેશી થઈ ગયા છે। તો હવે આની અંદર આપણે બાફેલા બટાકાનો માવો ઉમેરીશું। એક મોટી સાઇઝનો 200 ગ્રામનો એક બટાકો લઈને એને મેં બાફીને છોલીને હાથથી જ રફલી મેશ કરીને ઉમેર્યો છે। બટાકો આપણે છીણીને નથી ઉમેરવાનો, રફલી મેશ કરીને જ લીધો છે। 1/3 કપ એમાં પાણી એડ કર્યું છે। હવે એને આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે। હવે એની અંદર આપણે ખટાશ માટે 1/2 ટેબલસ્પૂન જેટલો આંબલીનો પલ્પ ઉમેરીશું। હવે ટામેટાં પણ એડ કર્યા છે, આંબલીનો પલ્પ પણ એડ કર્યો છે, તો તમને એવું થશે કે આ ખાટું થઈ જશે, પણ બિલકુલ પણ આ મિશ્રણ ખાટું નથી થતું। અને આંબલીનો પલ્પ ના હોય તો તમે એમાં 1 ચમચી આમચૂર પાવડર પણ એડ કરી શકો છો। તો બરાબર મિક્સ કરીને ઢાંકીને 3-4 મિનિટ આપણે હજી એને ચડવા દઈશું। તો 3 થી 4 મિનિટ પછી તમે જોશો તો આપણા ટામેટાં અને બટાકા બંને સરસ મિક્સ થઈ ગયા છે। જો આની અંદર બટાકા તમને થોડા નાના નાના દેખાય તો પણ તમારે એને એમ જ રહેવા દેવાના છે, મેશરથી મેશ કરવાની ભૂલ નથી કરવાની। આ જે મિશ્રણ છે આ રીતે થોડું આખું આખું જ હોય છે। હવે છેલ્લે એની અંદર આપણે 1 ચમચી જેટલો ગરમ મસાલો ઉમેરી દઈશું। થોડા આપણે ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરી દઈએ અને ગેસ હવે બંધ કરી દઈશું। તો હવે બધી જ તૈયારી થઈ ગઈ છે। ફાઇનલી હવે આપણે જે ચાટ બનાવવાનો છે એ બનાવી લઈએ। તો અહીંયા મેં ડિસ્પોઝેબલ એક સિલ્વર બાઉલ લીધો છે, એમાં ગરમા ગરમ જે આપણે બટાકા અને ટામેટાનું મિશ્રણ બનાવ્યું છે એ ઉમેરીશું। એના ઉપર 1 ચમચી દેશી ઘી ઉમેરીશું। ઘી અહીંયા ટોટલી ઓપ્શનલ છે। જે ચાસણી બનાવી હતી એ આપણે થોડી એડ કરીશું। આશરે મેં 2 ટેબલસ્પૂન ચાસણી એડ કરી છે। બારીક કાપેલા થોડા કાંદા એડ કરીએ અને થોડા ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરીશું। હવે જે બટાકાની વેફર આવે છે, ક્રીમ ઓનિયન વેફર લીધી છે, એ આપણે હાથથી આ રીતે તોડીને એમાં એડ કરી દઈએ। હવે ચાટ છે તો ઘણો બધો આપણે ચાટ મસાલો સ્પ્રિંકલ કરીશું, થોડું આપણે તીખું લાલ મરચું સ્પ્રિંકલ કરીશું અને બેસનની સેવ ઉમેરી દઈશું। તો ફ્રેન્ડ્સ, આ બનારસની ફેમસ ટામેટાની ચાટ બનીને તૈયાર છે। જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવે તો રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો। ચેનલને સબસ્ક્રાઇબ કરી પાસે આવેલા બેલ આઇકનને પ્રેસ કરવાનું બિલકુલ પણ ના ભૂલતા,
જેથી દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત